विद्यार्थी मित्रों, ई क्लासेस में आप सौनु हार्दिक स्वागत छे। विद्यार्थी मित्रों, आज आपणे धोरण 6 विज्ञान प्रकरणे खोराक क्यांथी मळे छे एना विषे वात करीए। तो आ लेक्चर में आपणे खोराकनी विविधता आ टॉपिक पर चर्चा करीशुं। तो विद्यार्थी मित्रों, आपणे सौ जाणीए छीए के सजीवने जीववा माटे हवा, पाणी अने खोराकनी जरूर पड़े छे। तो खोराकना मुख्य बे स्त्रोत छे, वनस्पतिओ अने प्राणीओ। तो वनस्पति तरीके आपणे अनाज, कठोळ, शाकभाजी, फळो वगैरेनो खावामां उपयोग करीए छीए। त्यारे प्राणीओमां दूध, ईंडा, मांस, माछली वगैरेनो खावामां उपयोग करीए छीए। तो विद्यार्थी मित्रों, हुं तमने पूछूं के तमे आजे शुं खाधुं, गई काले शुं खाधुं, एनाथी आगळना दिवसे तमे शुं खाधुं, तो तमे कोई एक वस्तुनुं नाम कहेशो? तो ना। तो विद्यार्थी मित्रों, आपणे जुदा जुदा समये अलग अलग वस्तुओ खाईए छीए। तो विद्यार्थी मित्रों, आपणा भारत देशमां जेम अलग अलग राज्यमां जईए तो आपणने पोशाक एटले के पहेरवेशमां विविधता जोवा मळे छे। एवी रीते एक राज्यमांथी बीजा राज्यमां जईए तो आपणने खोराकमां विविधता जोवा मळे छे। तो विद्यार्थी मित्रों, खोराकने रांधीने एमांथी विविध वानगीओ बनावी शकाय छे। तो जेम के घऊंनो लोट लईए तो घऊंना लोटमांथी रोटली बने, भाखरी बने, पूरी बने, लाडवा बने, लापસી પણ બનાવી શકાય છે। विद्यार्थी मित्रों, वानगी बनावा माटे आपणने बे के वेथी वधारे वस्तुओनी जरूर पड़े छे। जेम के भात बनावा होय तो भात बनावा माटे आपणने चोखा जोईए अने पाणी जोईए। त्यारबाद रोटली बनावी होय तो रोटली बनावा माटे आपणने शुं शुं जोईए? तो घऊंनो लोट जोईए, मीठू जोईए, पाणी जोईए। त्यारबाद शाक बनावा होय आपणने तो आपणने शाकभाजी जोईए, तेल जोईए, मसाला जोईए, मीठू जोईए। तो आ कोई पण वानगी बनावा माटे आपणने बे के वेथी वधारे वस्तुओनी जरूर पड़े छे। विद्यार्थी मित्रों, अमुक एवा शाकभाजी पण छे जे आपणे काचा खाई शकीए छीए, एटले के रांध्या सिवाय आपणे एने खाई शकीए छीए। तो ए क्या छे? तो टामेटा छे, काकड़ी छे, बीट छे, आ बधा जे शाकभाजी छे ने आपणे काचा एटले के रांध्या वगर पण आपणे खाई शकीए छीए। विद्यार्थी मित्रों, वनस्पति पेदाश पण न होय अने प्राणी पेदाश पण न होय एवी कोई वस्तु छे? तो हा, तो ए छे मीठू अने पाणी। तो मीठू आपणने क्यांथी मळे छे? मीठू आपणने दरियामांथी मळे छे। पाणी आपणने क्यांथी मळे छे? तो पाणी वरसाદ સ્વરૂપે કુવા, સરોવર, નદીઓ વગેરેમાંથી આપણને પ્રાપ્ત થાય છે। તો આ હતી ખોરાકની વિવિધતા। હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ખાદ્ય સામગ્રી અને તેના સ્ત્રોત ટોપિક વિશે વાત કરીએ। તો ખાદ્ય સામગ્રી શું છે? ખાદ્ય સામગ્રી એટલે જે આપણે વસ્તુઓ ખાઈએ છીએ। તો ખાદ્ય સામગ્રી કઈ કઈ છે, એના સ્ત્રોત કયા કયા છે, કઈ કઈ વસ્તુઓમાંથી તે આપણને પ્રાપ્ત થાય છે તે આપણે સ્ત્રોત વિશે જાણીએ। તો અનાજ શું છે? તો અનાજમાં શું શું આવે? તો ઘઉં આવે, બાજરી આવે, મકાઈ આવે, ચોખા આવે, આ બધા શું છે? અનાજ છે। ત્યારબાદ કઠોળમાં શું શું આવે? તો મગ, મઠ, ચણા, આ બધા શું છે? કઠોળ છે, જેનો આપણે ખાદ્ય પદાર્થ તરીકે ઉપયોગ કરીએ છીએ। તો ફળમાં શું શું આવે? ચીકુ છે, સફરજન છે, કેળા છે, આંબા છે, આ બધા શું છે? ફળ છે, જેનો આપણે ખાદ્ય પદાર્થ તરીકે ઉપયોગ કરીએ છીએ। ત્યારબાદ શાકભાજી, તો શાકભાજીમાં શું શું આવે? ટામેટા છે, ચોરી છે, ગુવાર છે, રીંગણા છે, આ બધાનો આપણે શાકભાજીઓનો ખાદ્ય પદાર્થ તરીકે ઉપયોગ કરીએ છીએ। તો આમ અનાજ, કઠોળ, ફળ, આ બધું શું છે? તો વનસ્પતિઓ છે। તો આ બધી કઈ પેદાશો કહેવાય? વનસ્પતિ પેદાશો કહેવાય। ત્યારબાદ પ્રાણીઓ, તો પ્રાણીઓ આપણને કઈ કઈ ખાદ્ય સામગ્રીઓ પૂરી પાડે છે? તો આપણે જોઈએ તો પ્રાણીઓ આપણને દૂધ, ઈંડા, માંસ, માછલીઓ જેવી ખાદ્ય સામગ્રીઓ પૂરી પાડે છે। તો દૂધ, તો દૂધ આપણને ગાય, ભેંસ, બકરી જેવા પ્રાણીઓ દ્વારા મળે છે। તેમાંથી કઈ કઈ વસ્તુઓ બનાવી શકાય? તો માખણ, મલાઈ, ચીઝ, પનીર વગેરે આપણે બનાવી શકીએ છીએ। તો વિદ્યાર્થી મિત્રો, આ બધી સામગ્રીઓ શું છે? તો પ્રાણીઓ દ્વારા આપણને મળે છે। તો આ કઈ પેદાશો કહેવાય? પ્રાણીજ પેદાશો કહેવાય। હવે આપણે વિદ્યાર્થી મિત્રો એક પ્રવૃત્તિ જોઈએ। ખાદ્ય પદાર્થ તરીકે રોટલી લઈએ તો રોટલી બનાવવા માટે કઈ કઈ વસ્તુઓ જોઈએ આપણને? તો ઘઉંનો લોટ જોઈએ, તેલ જોઈએ, મીઠું જોઈએ, પાણી જોઈએ। તો રોટલી બનાવવા માટેના ઘટકો કયા કયા છે? તો ઘઉંનો લોટ, તેલ, મીઠું અને પાણી। તો આ ઘઉંનો લોટ શેમાંથી મળે? તો ઘઉંમાંથી। તો ઘઉં શું છે? અનાજ। તો અનાજ કઈ પેદાશ છે? વનસ્પતિ। તો સ્ત્રોતમાં શું આવશે? વનસ્પતિ આવશે। ત્યારબાદ આપણે ખાદ્ય પદાર્થ તરીકે ખીર લઈએ તો ખીર બનાવવા માટે કઈ કઈ વસ્તુઓ જોઈએ? તો દૂધ જોઈએ, ચોખા જોઈએ, ખાંડ જોઈએ, બરાબર। તો ખીર માટેના ઘટકો થયા દૂધ, ચોખા અને ખાંડ।
તો દૂધ આપણને ક્યાંથી મળે છે? પ્રાણીઓ દ્વારા. તો દૂધ કઈ પેદાશ થઈ? પ્રાણી પેદાશ. તો સ્ત્રોતમાં શું આવશે? પ્રાણી. હવે આપણે ખાદ્ય સામગ્રી તરીકે વનસ્પતિના ભાગ અને પ્રાણી પેદાશો વિશે ચર્ચા કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિ જે છે એ ખોરાકનો મુખ્ય સ્ત્રોત છે. આપણે વનસ્પતિના લગભગ દરેક ભાગનો ખોરાક તરીકે ઉપયોગ કરતા હોઈએ છીએ. વનસ્પતિના પાંદડાનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ, વનસ્પતિના ફળનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ, વનસ્પતિના પ્રકાંડ અને ફૂલનો પણ આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. તો એવી કઈ કઈ પાંદડાવાળી શાકભાજીઓ છે કે જેનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ? તો પાલક છે, કોબી છે, મેથી છે. આ બધી વનસ્પતિઓના પાંદડાનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરતા હોઈએ છીએ. કેટલીક વનસ્પતિઓના એક કરતા વધારે ભાગ પણ આપણે ખાઈએ છીએ. તો જેમ કે સરસવના બીજ છે, તો એમાંથી તેલ નીકળે, તો તેલનો આપણે ખાદ્ય પદાર્થ તરીકે ઉપયોગ કરીએ છીએ, વિવિધ વાનગીઓ બનાવવા માટે ઉપયોગ કરીએ છીએ. આ ઉપરાંત સરસવના જે પાંદડા છે એને ભાજી પણ બનાવવામાં આવે છે. ત્યારબાદ બીજું ઉદાહરણ જોઈએ, કેળ. તો કેળમાંથી કયું ફળ મળે? તો કેળા. તો કેળાને આપણે ફળ તરીકે ખાદ્ય પદાર્થ તરીકે ઉપયોગ કરીએ છીએ. ત્યારબાદ કેળના પાનનો રસ જે છે, કોઈ વ્યક્તિ બીમાર પડી હોય તો એને પીવડાવવામાં આવે તો તેના શરીરના કણમાં વધારો થતો જોવા મળે છે. ત્યારબાદ આપણે વાત કરીએ કઠોળની, તો કઠોળમાં શું શું આવે? મગ, ચણા, મઠ વગેરે કઠોળમાં આવે. તો વિદ્યાર્થી મિત્રો, એક નાની પ્રવૃત્તિ કરી આપણે. તો તમારે પાત્ર લેવાનું છે અને એમાં થોડા મગ લેવાના છે, અને ત્યારબાદ પાત્રમાં પાણી ભરી અને એક દિવસ માટે તમે એને મૂકી દો. બીજા દિવસે તમારે પાણી કાઢી નાખવાનું છે. તો તમને શું જોવા મળશે? બીજમાંથી નાના નાના સફેદ ભાગ જેવી રચના વિકાસ પામેલી તમને જોવા મળશે. તો સામાન્ય રીતે આપણે એને શું કહીએ છીએ? સામાન્ય ભાષામાં ફણગાવેલા મગ તરીકે આપણે એને ઓળખીએ છીએ. તો અને એને આપણે ખાદ્ય પદાર્થ તરીકે ઉપયોગ કરીએ છીએ. તો આ મગને બાફીને નાસ્તા તરીકે આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો ત્યારબાદ આપણે મધ જોઈએ. તો મધ આપણને શામાંથી મળે? તો મધ આપણને શામાંથી મળે? મધપુડામાંથી. તો મધમાખીઓ જે છે એ પુષ્પોમાં રહેલા મધુરસને એકઠો કરે છે અને તેને મધમાં ફેરવે છે. અને કેમાં એકઠો કરે છે? મધપુડામાં એકઠો કરે છે. તો આવું આ શા માટે કરે છે? તો વર્ષમાં ચોક્કસ સમયે જ પુષ્પ અને મધુરસ તેમને મળી રહે છે, એટલા માટે પુષ્પમાંથી મધુરસ ભેગો કરી અને મધમાં ફેરવી અને મધપુડામાં ભેગો કરે છે. અને મધપુડામાંથી આપણને પણ મધ મળી રહે છે અને આપણે એનો ખાદ્ય પદાર્થ તરીકે ઉપયોગ કરીએ છીએ. હવે આપણે પ્રાણીઓ શું ખાય છે આ ટોપિક પર ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, મનુષ્ય જેમ જુદા જુદા રાજ્યમાં અલગ અલગ પોશાક અને પહેરવેશમાં આપણને દેખાય છે, એવી રીતે એના ખોરાકમાં પણ વિવિધતા જોવા મળે છે, એ આપણે જોયું. તેવી રીતે પ્રાણીઓમાં ખોરાકમાં પણ વિવિધતા જોવા મળે છે. તો પ્રાણીઓની અંદર ખોરાકની વિવિધતાના આધારે તેમના ત્રણ પ્રકાર પડે છે. તેમાંથી પહેલો પ્રકાર છે તૃણાહારી પ્રાણી, બીજો પ્રકાર છે માંસાહારી પ્રાણી અને ત્રીજો પ્રકાર છે મિશ્રાહારી પ્રાણી. તો તૃણાહારી પ્રાણી કોને કહેવાય? તો જે પ્રાણીઓ ખોરાકમાં ફક્ત વનસ્પતિ અને વનસ્પતિના ભાગોનો જ ઉપયોગ કરે છે તેવા પ્રાણીઓને કહેવાય તૃણાહારી પ્રાણી. તો ઉદાહરણ તરીકે સસલું, હરણ, ઊંટ વગેરે પ્રાણીઓ જે છે એ તૃણાહારી પ્રાણીઓ કહેવાય છે. ત્યારબાદ છે માંસાહારી પ્રાણીઓ. તો જે પ્રાણીઓ ખોરાક તરીકે પ્રાણીઓ અને પ્રાણી પેદાશોનો ઉપયોગ કરે છે તેવા પ્રાણીઓને કહેવાય છે માંસાહારી પ્રાણીઓ. ઉદાહરણ તરીકે વાઘ, સિંહ, ચિત્તો આ બધા માંસાહારી પ્રાણીઓ તરીકે ઓળખાય છે. ત્યારબાદ મિશ્રાહારી પ્રાણીઓ. તો જે પ્રાણીઓ ખોરાક તરીકે વનસ્પતિનો પણ ખોરાક તરીકે ઉપયોગ કરે અને પ્રાણીઓનો પણ ખોરાક તરીકે ઉપયોગ કરે તો તેવા પ્રાણીઓને કહેવાય છે મિશ્રાહારી પ્રાણીઓ. તો ઉદાહરણ તરીકે મનુષ્ય, બિલાડી, કૂતરો આ બધા મિશ્રાહારી પ્રાણીઓ તરીકે ઓળખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો ધોરણ 6 પાઠ એક ખોરાક ક્યાંથી મળે છે તે પૂરું થાય છે. હવે આપણે આખા પાઠની ચર્ચા કરી એની અંદરથી તમારે આ પ્રશ્નનો જવાબ આપવાના છે. સૌથી પહેલો પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યા ગાય માત્ર માંસ ખાય છે તે માટે તે ખાલી જગ્યા છે. બીજી ખાલી જગ્યા પોપટ ફક્ત ખાલી જગ્યાની પેદાશ ખાય છે. નંબર 3 ખાંડ આપણને ખાલી જગ્યામાંથી મળે છે. નંબર 4 મધમાખી ફૂલોમાંથી ખાલી જગ્યા એકઠો કરે છે. પ્રશ્ન 2 જવાબ આપો. પેલો, આપણા ખોરાકના મુખ્ય સ્ત્રોત કયા છે? બીજો, ખોરાકના ઉત્પાદનો જણાવો. ત્રીજો, તૃણાહારી અને માંસાહારી પ્રાણીઓના તફાવત લખો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નોના જવાબ શોધી અને તમારે બાકી નોટમાં લખવાના છે. થેન્ક યુ. ટેક કેર.